guys. Previous lecture we are studied about learning and all about dynamics of learning and also individual behavior. Now unit 3 we are studying about dynamics of group and it's a team, in which first introduction. So what is a development and what is a group of team? An organization is a social system made up of people how work independently for a systematic and orderly functioning of organization and accomplish of individual and organizational objective. એનો ઓબ્જેક્ટિવ શું છે? રિલેટેડ લઈને છે ગ્રુપ બનાવવામાં આવે છે કે કોઈ ટીમ બનાવવામાં આવે છે તો કઈ રીતે બનાવવામાં આવે? તો બધા અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ પર્સનનો કયો મોટિવ હોય છે, કયો પરસેપ્શન હોય, પરસેપ્શન ઉપરથી ગ્રુપ બનાવવામાં આવે છે. નાઉ સેકન્ડ ઇઝ ધેર બિહેવિયર અંડરગોઝ a positive or a negative change when they become members of a group and perform as a member of a group. એ લોકોને કઈ રીતે પરફોર્મ કરવાનું હોય? તો ગ્રુપના એઝ અ ગ્રુપના મેમ્બર તરીકે પરફોર્મ કરવાનું હોય છે. તો ક્યાં લોકોને સિલેક્ટ કરશે ગ્રુપમાં? તો કે જે લોકોનો ગોલ એક હોય છે, જે લોકોનો ઇન્ટરેસ્ટ હોય એ લોકોને બધાને ભેગા કરી અને એ લોકોનો પર્ટિક્યુલર ગ્રુપ બનાવવામાં આવે છે ફોર ધ પર્ટિક્યુલર ગોલ, કોઈ પર્ટિક્યુલર ગોલ માટે. Now second is the concept of the group dynamics. Group dynamics is a global or a comprehensive team. It denotes the process by which people interact face to face in a small group. In which concept of group dynamic એટલે કઈ રીતે કહેવામાં આવે છે? તો કે એક પર્ટિક્યુલર એક ઓફિસ બનાવવામાં આવે છે જેમાં એક પર્ટિક્યુલર મેનેજિંગ ડાયરેક્ટર, બીજી કંપનીનો મેનેજિંગ ડાયરેક્ટર, ત્રીજી કંપનીનો મેનેજિંગ ડાયરેક્ટર બધા ભેગા થાય. એ લોકોનો ગોલ શું હોય છે? તો કે બધાનો ગોલ પ્રોફિટ ઉપર હોય છે. તો એ રીતે એક ઇન્ડિવિજ્યુઅલ ગ્રુપ બનાવવામાં આવે છે કે જે મોટા બિઝનેસનો ગ્રુપ બનાવવામાં આવે છે એને ગ્રુપ ડાયનામિક્સ કહેવામાં આવે છે. What is the definition of concept of group? Now definition: group dynamic is a concern with interaction and forces among group members in a social situation. અમુક જે સોશિયલ સિચ્યુએશન હોય એ સોશિયલ સિચ્યુએશનને લઈને ગ્રુપના મેમ્બર જે છે એકબીજા વચ્ચે કોઓર્ડિનેટ કરે, મીન્સ કનેક્ટ થાય. તો એ કન્સર્ન હોય છે કોની સાથે? ઇન્ટરેક્ટિંગ વિથ અમુક ગ્રુપ, એકબીજાના ગ્રુપ સાથે કનેક્શન થાય. કોઈ શેના માટે? તો કે એક પર્ટિક્યુલર ગોલ માટે જો કનેક્ટ કરવામાં આવે તો એ ગ્રુપ ડાયનામિક કહેવામાં આવે છે. Now group in an organization. What is a group in an organization? Two or more individual interacting and independent who have come together to achieve particular object in a defined as a group. કેવી રીતે ગ્રુપ બને છે? તો કોઈ એક માણસથી ગ્રુપ ના બને, એટલે ટુ ઓર મોર, બે કરતાં વધારે લોકો ભેગા થાય, ઇન્ડિવિજ્યુઅલ પોતાની રીતે ભેગા થાય, એક પર્ટિક્યુલર ઇન્ટરેક્ટ કરે છે કોઈ પણ ટોપિક ઉપર અને એટલે એકબીજા પર ડિપેન્ડન્ટ હોય છે, ઇન્ડિપેન્ડન્ટ નહીં. who have come together achieve particular objective, કોઈ પર્ટિક્યુલર ઓબ્જેક્ટ માટે જો એ લોકો ભેગા થાય ને તો એ એઝ અ ગ્રુપ કહેવામાં આવે છે. સ્ટેફન રોબિન્સ દ્વારા દેવામાં આવેલી છે આ ડેફિનેશન. Now what is the character of group? It is a combination of two or more individuals. બે કરતાં વધારે લોકો દ્વારા જે ગ્રુપ બનાવવામાં આવે છે ઇટ્સ એ કોલ્ડ characteristic of group. Now second is the interaction among members of the group. એટલે બે ગ્રુપના મેમ્બર્સ હોય, આવીને એમને શાંતિથી બેસે, હું શાંતિથી બેસે, સામેવાળા કોઈ સર હોય, ઇન્ડિવિજ્યુઅલ ગ્રુપના સર હોય એ શાંતિથી બેસે, કોઈ મેડમ આવ્યો હોય એ શાંતિથી બેસે, તો એ બે વચ્ચે ઇન્ટરેક્ટ નહીં થાય તો એ એનો કોઈ મતલબ નથી, કોઈ એડવાન્ટેજ નથી, લિમિટેશન્સ ગણાશે. તો ઇન્ટરેક્શન અમોંગ ટુ ઇન્ડિવિજ્યુઅલ પર્સન એટલે બે ઇન્ડિવિજ્યુઅલ પર્સન વચ્ચે ગ્રુપ બનાવવામાં આવે છે. નાવ થર્ડ ઇઝ અ મેમ્બર ઓફ અ ગ્રુપ કમ ટુગેધર ટુ અચીવ અ કોમન ગોલ એન્ડ અ કોમન ઇન્ટરેસ્ટ. આ બધા શેના માટે ભેગા થયા હોય છે? તો કોઈ કોમન ગોલ માટે. કોઈ એક કંપની છે કે જે આરો પ્લાન્ટ બનાવે છે તો એ બીજી કંપનીનો જે સીઈઓ છે એ આરો પ્લાન્ટ માટે, તો એ લોકોનું ગ્રુપ બને છે કે આપણે આ બધાનું ગ્રુપ ભેગું થઈ અને આપણે એને પ્રોફિટ માટે અચીવ કરીએ. તો એ બધા ભેગા થાય છે ગ્રુપની મિટિંગમાં. એ બધાનો ગોલ શું હોય છે? તો કે બધાનો પ્રોફિટ ઓરિએન્ટેડ ગોલ હોય છે કે બધાને પ્રોફિટ એક સાથે મેળવવો છે. તો અમુક ડિવાઈડ કરી લેશે કે આ ગ્રુપ આ એરિયામાં છે એમાં અમે સેલ કરશું, ઓલા એરિયામાં છે એમાં તમે ડીલરશીપ લઈ લો કે તમે ત્યાં સેલ કરશો, જેથી કરીને બે વચ્ચે ઇન્ટરેક્ટ થયેલું હોય તો બેનો પ્રોફિટ લોસમાં ના ફેરવાય છે, પણ એ બે વચ્ચે ઇન્ટરેક્ટ કરેલું હશે તો એ પ્રોફિટ બનશે. People perceived themselves as a members of the group. People perceive themselves as a member of the group. એટલે પીપલ એવા લોકોને પરસીવ કરશે ગ્રુપમાં કે જે લોકો
જે જે લોકો પાસે બધી સ્કિલ હશે, બધી આવડત હશે, એ લોકો બધા ઉપર આવશે. તો કોઈ ગ્રુપનો મેમ્બર કોઈ એવો ન હોય કે જે મેઇન મેમ્બર હોય કે જેને કંઈ ખબર ના પડતી હોય. એટલે ટૂંકમાં એના બધા ગ્રુપ લીડર્સ હોય એને સારી રીતે લીડરશિપ કરતો હોવો જોઈએ, સારી રીતે લર્ન આપતો હોવો જોઈએ. અગર એને કંઈ ના આવડતું હોય તો એ કંઈ આગળ બીજા કોઈને કંઈ શીખવાડી શકશે નહીં, કે બીજા કોઈને કંઈ સમજાવી શકશે નહીં, તો એનો કોઈ મતલબ નથી. એના માટે એને ગ્રુપના મેમ્બરને લીડરશિપ સારી કરવી જોઈએ. નાવ ધેર ઇઝ અ અનફિલ્ડ એફર્ટ ટુ અચીવ કોમન ગોલ. ધેર ઇઝ અ અનફિલ્ડ એફર્ટ, એ લોકોને એવો એફર્ટ આપવો પડશે કે બધાનો ગોલ તો શું હશે, કોમન જ હશે કે બધાને પ્રોફિટ ઓરિએન્ટેડ, ઓફ પ્રોફિટ ઓરિએન્ટેડ બનાવવું, બધાને પ્રોફિટ મેળવવો, મેક્સિમમ યુટિલાઇઝેશન કરવું, મનીનું રિસોર્સિસ કરવું. તો એના માટે અનફિલ્ડ એફર્ટ એટલે બને ને એટલો એફર્ટ કરવાનો રહેશે. હવે ગ્રુપ મેમ્બર્સ હોય, ગ્રુપના ઘણા બધા મેમ્બર્સ હોય, એમાંથી 2 જણા વર્ક કરે, બાકીના 2 જણા બેઠા રહે, તો ઇટ્સ અ નોટ અ પ્રોફિટેબલ, ઇટ ઇઝ અ લોસ. then કંપનીને લોસ થશે. now what is the types of group in a organization? ટાઈપ કઈ રીતે ટાઈપ કરવામાં આવે છે ઓર્ગેનાઇઝેશનના ગ્રુપના? તો આપણે પહેલાં પોઈન્ટ્સ જોઈ લઈએ. ગ્રુપ ઓન ધ બેસિસ ઓફ ઇન્ટરડિપેન્ડન્સ. એકબીજા ઉપર ડિપેન્ડન્ટ હોય છે, એ રીતે ગ્રુપ બનાવવામાં આવે છે. ઇન વિચ ઇન્ટરેક્ટિંગ ગ્રુપ, સેકન્ડ ઇઝ અ કોએક્ટિંગ ગ્રુપ, થર્ડ ઇઝ અ કાઉન્ટર એક્ટિંગ ગ્રુપ. નાવ ઓન ધ બેસિસ ઓફ સાઇઝ, સેકન્ડ ઇઝ ઓન ધ બેસિસ ઓફ સાઇઝ. તો સાઇઝમાં પ્રાઇમરી ગ્રુપ એન્ડ સેકન્ડરી ગ્રુપ. એવી રીતના થર્ડ વિચ બનાવવામાં આવે છે, તો કે ઓન ધ બેસિસ ઓફ ધેર નેચર, એના નેચર ઉપર બનાવવામાં આવે છે. ઇન વિચ ફર્સ્ટ ઇન્ટરેસ્ટ ગ્રુપ, ફ્રેન્ડશિપ ગ્રુપ, રેફરન્સ ગ્રુપ, ઓપન એન્ડ ક્લોઝ ગ્રુપ, ઇન અ ગ્રુપ આઉટ એન્ડ ગ્રુપ આઉટ ગ્રુપ એન્ડ ઓલ્સો કલેક્શન. આ રીતે ગ્રુપના ટાઈપ્સ પાડવામાં આવે છે. હવે આપણે ઇન ડિટેલ સમજશું. તો વોટ ઇઝ અ ગ્રુપ ઓન ધ બેસિસ ઓફ ઇન્ટરડિપેન્ડન્સ? ઇન વિચ ઇન્ટરેક્ટિંગ ગ્રુપ. Interacting group is a group where the ability of employee to perform depends upon ability of other employees to complete their task. એટલે આ ગ્રુપનો મેમ્બર છે બીજા ગ્રુપના મેમ્બર ઉપર ડિપેન્ડ હોય છે, કારણ કે એકબીજા ઉપર ડિપેન્ડન્સી હોય, એકબીજા ઉપર ટ્રસ્ટ હોય, એકબીજા ઉપરની સ્કિલ ની ઇન્ટરેક્ટ થતી હોય એકબીજા ઉપર, તો એ લોકો મેક્સિમમ યુટિલાઇઝ પ્રોફિટ માટે કરી શકે, નહીં તો ના કરી શકે. તો આપણે એક્ઝામ્પલ જોઈએ. અ ગ્રુપ ઓફ વર્કર્સ વર્કિંગ ઓન ધ એસેમ્બલી લાઇન. કોઈ ગ્રુપ છે એ એસેમ્બલી લાઇન સોશિયલ વર્ક કરતું હોય, એના માટે વર્ક કરતું હોય, તો એક ગ્રુપનો મેમ્બર છે એ ના ચાલે. એના માટે બીજા ગ્રુપના મેમ્બરે એના પર ઇન્ટરડિપેન્ડન્ટ રહેવું જ પડે, કારણ કે એક છે એક કોઈ ગ્રુપનો મેમ્બર છે આખું સિટી કવર કરીને બેસી જાય તો એ ના ચાલે, કારણ કે બીજા ગ્રુપના મેમ્બરે એની સાથે ડિરાઈવ કરવું પડે, કે એના પર ઇન્ટરડિપેન્ડન્ટ રહેવું પડે, કે આ તમે આ લઈ લેશો તો બધું મારું શું થશે એમ. એટલે એના માટે 2 હાફ ઓફ પોર્શન લેવો પડશે. એવી રીતના ઇન્ટરેક્ટ કરીને ગ્રુપ બનાવવામાં આવે છે. ઇટ ઇઝ અ ઇન્ટરેક્ટિંગ ગ્રુપ. નાવ સેકન્ડ ઇઝ અ કોએક્ટિંગ ગ્રુપ. તો વોટ ઇઝ અ કોએક્ટિંગ ગ્રુપ? ધીસ ઇઝ અ ગ્રુપ ઇન વિચ પરફોર્મન્સ ઓફ ઈચ ગ્રુપ મેમ્બર ઇઝ રિલેટિવલી ઇન્ડિપેન્ડન્ટ ઓફ અધર પરફોર્મન્સ. બીજાના પરફોર્મન્સ ઉપર આ રિલેટેડ હોય છે કોએક્ટિંગ ગ્રુપ. એટલે પહેલા ગ્રુપ છે એને આવું પરફોર્મન્સ આપ્યું, જેમ કે ગુડ પરફોર્મન્સ આપ્યું, બહુ સારું પરફોર્મન્સ આપ્યું, તો એના પરફોર્મન્સ ઉપર ડિપેન્ડન્ટ હોય છે, ઇન્ડિપેન્ડન્ટ નહીં, ડિપેન્ડન્ટ હોય છે કે એ લોકોએ કેવું વર્ક કર્યું, કેવું વર્ક ન કર્યું. તો એના ડિપેન્ડન્ટ આપણે આવી રીતના વર્ક કરશું. સેમ વર્ક કર્યું તો આપણે સેમ વર્ક કરશું તો એ લાઈન આપણે માર્કેટમાં ચાલશે નહીં. એના માટે આપણે અલગ. તો આપણે એક્ઝામ્પલ જોઈએ. સેલ્સમેન વર્કિંગ ટુ સેલ વેરિયસ મોડલ ઓફ બ્રાન્ડ. આ બ્રાન્ડની વસ્તુ, જો આ સેલ્સમેનનું ગ્રુપ આ છે તો એ ખાલી આ બ્રાન્ડને, એટલે કે આપણે જોઈએ તો બાટા કંપનીના શૂઝ છે તો એને સેલ કરતી હોય, તો આપણે એ બાટા કંપનીના લઈએ તો આપણું સેલિંગ ઓછું થઈ જાય. પણ એ 2 વચ્ચે કોઓર્ડિનેશન હશે ને, કોઓર્ડિનેટ કર્યું હશે, ઇન્ટરડિપેન્ડન્ટ હશે, 2 એકબીજા સાથે બોલતા હશે, 2 સાથે સારા રિલેશન હશે, સ્કિલ સારી હશે, તો આને બાટાને લીધે તો આ નાઇકીના શૂઝ લેશે ઓર પુમાના શૂઝ લેશે. એવી રીતના કે જેથી કરીને 2 વચ્ચે ઇન્ટરેક્ટેડ હોય તો લોસ ના જાય, પ્રોફિટ થાય. Now third is a counteracting group. So what is a counteracting? It is a group which works in order to resolve difference of opinion and purpose and the help of negotiating on the such matters like negotiating team of labor management. એટલે આ કઈ રીતે કરવામાં આવશે કાઉન્ટરએક્ટિંગ ગ્રુપ? એટલે કોઈ લેબર હોય, ગ્રુપના વર્કર્સ, આ ગ્રુપ 2 ઇન્ડિવિજ્યુઅલ ગ્રુપ્સ હોય તો એના વર્કર્સ હોય તો એકબીજા સાથે કોઓર્ડિનેટ કરી લે છે અમુક વસ્તુમાં, કે જેથી આ ગ્રુપ છે કે તો એ આટલો એરિયો કવર કરશે, જ્યારે બીજું ગ્રુપ છે તો એ આટલો એરિયો કવર કરશે. એવી રીતના 2 સાથે કોઓર્ડિનેશન હશે જેથી કરીને
ઓર્ગેનાઇઝેશનમાં લોસ નહીં જાય, પ્રોફિટ વધારે રહેશે. નાવ સેકન્ડ ઇઝ ધ ઓન ધ બેઝિસ ઓફ સાઇઝ. તો સાઇઝના બેઝ ઉપર કઈ રીતે ગ્રુપના ટાઈપ કરવામાં આવે છે. ઇન વિચ ફર્સ્ટ ફોર્મલ ગ્રુપ એન્ડ ઇનફોર્મલ ગ્રુપ. એમાં પ્રાઇમરી ગ્રુપ અને સેકન્ડરી ગ્રુપ. તો વોટ ઇઝ અ પ્રાઇમરી ગ્રુપ? There are a small group which were 2 or 20 members interact face to face. જે પ્રાઇમરી ગ્રુપ છે એમાં નાનો સ્મોલ ગ્રુપ બનાવવામાં આવે છે જેમાં મિનિમમ 2 પીપલ હોય છે જ્યારે મેક્સિમમ 20 પીપલ હોય છે. ફેસ ટુ ફેસ ઇન્ટરેક્ટ કરે છે. ધીઝ મેમ્બર ફ્રોમ અ ગ્રુપ વિથ ફિલિંગ, લોયાલિટી, વેલ્યુઝ, ફ્રેન્ડશિપ. આપણે જોઈએ તો આ ગ્રુપમાં બધું ઇન્ટરેક્ટ થતું હોય તો કે વોટ ઇઝ શું વસ્તુ ઇન્ટરેક્ટ થતી હોય છે તો કે ફિલિંગ, લોયાલિટી, વેલ્યુઝ અને ફ્રેન્ડશિપ આટલી વસ્તુ ઇન્ટરેક્ટ થતી હોય છે જ્યારે એક મેમ્બરના બીજા મેમ્બર સાથે રિલેશન સારા બને છે. એક્ઝામ્પલ જોઈએ તો ફાધર, મધર, બ્રધર એન્ડ સિસ્ટર કેન બી કન્સિડર્ડ એઝ અ પ્રાઇમરી ગ્રુપ. ફાધર મધર આપણે જોઈએ એક્ઝામ્પલ તો કે આ કીધું એવી રીતના છે કે ઘરના જે મેમ્બર્સ હોય એ પ્રાઇમરી ગ્રુપમાં ઇન્ક્લુડેડ હોય છે. જ્યારે સેકન્ડરી ગ્રુપ ધીઝ આર યુઝવલી લાર્જર ગ્રુપ વિધિન એન ઓર્ગેનાઇઝેશન. આમાં કોઈ મિનિમમ તો 2 હોય જ છે કે 2 થી મેક્સિમમ વધારે હોય તો જ એ ગ્રુપ બને છે. તો એનામાં મેક્સિમમ કોઈ લિમિટેડ આપવામાં આવી નથી સેકન્ડરી ગ્રુપમાં. એ મેક્સિમમ ઓર્ગેનાઇઝેશનને મેળ પડે ત્યાં સુધી લોકો રાખી શકે છે. Now third one is on the basis of their nature. લોકોના નેચર ઉપર ડિપેન્ડન્ટ હોય છે. તો નેચર ઉપર કેવી રીતના ડિપેન્ડન્ટ હોય તો ઇન વિચ ફર્સ્ટ ઇન્ટરેસ્ટ ગ્રુપ, ફ્રેન્ડશિપ ગ્રુપ, રેફરન્સ ગ્રુપ, ઓપન એન્ડ ક્લોઝ ગ્રુપ, ઇન ગ્રુપ એન્ડ આઉટ ગ્રુપ અને કોલિએશન. કોમન ગ્રુપ તો ફોર્મલ ગ્રુપ ને પરમનન્ટ ગ્રુપ ને ટેમ્પરરી ગ્રુપ. એમાંય 3 પાર્ટીશન કરવામાં આવે છે. ધીસ ગ્રુપ આર ક્રિએટેડ ટુ પરફોર્મ સ્પેસિફિક ટાસ્ક. કોઈ સ્પેસિફિક ટાસ્ક માટે ગ્રુપ બનાવવામાં આવ્યું જેમ કે કોન્ટ્રાક્ટ બેઝ આપણે કહીએ. કોઈ એન્જિનિયર હોય તો એને કોઈ બ્રિજ બનાવવા માટેનો કોઈ કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો એના માટે જે ગ્રુપ મેમ્બર્સ ભેગા થાય છે એ કોઈ સ્પેસિફિક ટાસ્ક માટે જ થાય છે, કોઈ લાઈફ ટાઈમ માટે ભેગા થતા નથી. તો એ કોઈ એક ફોર્મલ ગ્રુપ કહેવાય. પરમનન્ટ ગ્રુપ, પરમનન્ટ ફોર્મલ ગ્રુપ આર ધેટ આર વિચ ફોર્મ્ડ અધર ટુ વર્ક ટુગેધર ધ રિલેટિવલી લોંગર પીરિયડ ઓફ ધ ટાઈમ. એટલે લાંબા સમય માટે છે કમિટમેન્ટ કરે છે એ આપણે જોઈએ તો એ છે પરમનન્ટ ફોર્મલ ગ્રુપ. ઇન વિચ આપણે એક્ઝામ્પલ જોઈએ તો ગ્રીવનન્સ રેડિસ્ટર કમિટી. એ કમિટી હોય કે જેમાં આપણે 20 થી 22 વર્ષની જોબ હોય છે કે જે કન્ટિન્યુ એકબીજા સાથે ઇન્ટરેક્ટ કરતું રહેવું પડે છે, પરમનન્ટ કહેવામાં આવે છે. ટોપ મેનેજમેન્ટ ટીમ. થર્ડ ઇઝ અ ટેમ્પરરી ફોર્મલ ગ્રુપ. ટેમ્પરરી ફોર્મલ ગ્રુપ એટલે કેવી રીતના કોઈ શોર્ટ ટર્મ માટેનો ટાસ્ક આપવામાં આવે છે. જેમ કે આપણે જોઈએ વેન પીપલ કમ ટુગેધર ટુ સોલ્વ સમ ઓર્ગેનાઇઝેશન પ્રોબ્લેમ ઇટ ઇઝ અ કોલ્ડ અ મીટિંગ ટાઈપ ઓફ ટેમ્પરરી ફોર્મલ ગ્રુપ. આપણે કોઈ સિચ્યુએશન થાય સોશિયલ મીડિયા પર આપણને આવે કે ઘણી જગ્યાએ કે આ રીતના આ વધારે થઈ ગયું છે તો એના માટે કોઈ નાનું ગ્રુપ હોય કે જે પોલિટિકલ ગ્રુપ બનાવવામાં આવે છે કે તો એ સમટાઈમ્સ માટે કરે કે એ લોકો એ પ્રોબ્લેમ સોલ્વ ન કરી શકે ને ત્યાં સુધીનું ગ્રુપ બનાવવામાં આવે છે. એ ગ્રુપ પૂરું થઈ જાય એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એટલે ગ્રુપ પણ છૂટું પડી જાય છે. એટલે આ છે ટેમ્પરરી ફોર્મલ ગ્રુપ. હવે ઇન્ટરેસ્ટ ગ્રુપ. તો વોટ ઇઝ અ ઇન્ટરેસ્ટ ગ્રુપ? Interest group are people who have together since a wish to achieve object of mutual interest or common interest for them. Example આપણે જોઈએ આનું તો કે employees seeking a rise in salary usually get along well and move together as a group. કોઈ એમ્પ્લોય છે શેના માટે વર્ક કરતું હોય છે ઇન્ટરેસ્ટ ગ્રુપમાં તો કે એની સેલરી પ્રોફિટ કરવા માટે, વધારવા માટે, ઇન્ક્રીઝ કરવા માટે એના માટે વર્ક કરતા હોય છે. તો it is an interest group. Second is a friendship group. These groups often development because members have one or more common characteristics like common sport, material status, risk taking ability, hard working, some age groups, એક્સેટ્રા. એટલી વસ્તુ હોય ને એટલે ફ્રેન્ડશિપનું ગ્રુપ બની જાય છે. આપણે જોઈએ આપણે બધા ગ્રુપ મેમ્બર્સ એક સાથે વર્ક કરતા હોય પણ બેનો કોમન ગોલ કોમન હોય છે. પછી કે જોઈએ તો એ લોકોના કેરેક્ટરિસ્ટિક સરખા હોય છે. અમુક જગ્યાએ એ લોકોના વિચારો મળતા હોય જેથી એ લોકોના ફ્રેન્ડશિપ વધારે બની જાય છે. એટલે રિસ્ક ટેકિંગ એબિલિટી એ લોકોનામાં હાર્ડ વર્કિંગ કરવાની કેપેબિલિટી વધારે આવી જાય છે. જેમ ગ્રુપ વધારે સારું બને, ફ્રેન્કલી ગ્રુપ બને એવી રીતના વર્ક કરવાની એબિલિટી એ સારી બનતી જાય છે. નાવ થર્ડ ઇઝ અ રેફરન્સ ગ્રુપ. Reference group are those groups which have considerable influence on the individual's opinion and decision. ઇન્ડિવિજ્યુઅલના ઓપિનિયન અને એના ડિસિઝન ઉપર ડિપેન્ડન્ટ હોય છે રેફરન્સ ગ્રુપ. કે કોઈ રેફરન્સ આપવામાં આવે કે આના દ્વારા તમારે આમ કરવાનું છે. જેમ કે આપણે એના એક્ઝામ્પલ જોઈએ તો પ્રોવાઇડ વેલ્યુઝ ઇન્ડિવિજ્યુઅલ સચ અ ગ્રુપ બેઝડ ઓન અ ફેક્ટર લાઇક પ્રોફેશન,
job છે, religion છે, gender છે, social classes છે, etc. Now fourth one is a open and closed group. What is open and closed group? Open group are a group which are consequently changing in the terms of its membership. એટલે ઓપન ગ્રુપ વિચ ઇઝ અનસ્ટેબલ, કે જે સ્ટેબલ હોય નહીં, એમાં ચેન્જીસ અમુક અમુક ટાઈમે આવતા હોય છે. જ્યારે આઉટ ઓન ધ અધર હેન્ડ ક્લોઝ ગ્રુપ એટલે સ્ટેબલ મેમ્બરશિપ, એમાં સ્ટેબલ મેમ્બરશિપ હોય છે કે જે લોકો મેમ્બરના ગ્રુપના મેમ્બર થઈને ઘણા ટાઈમ સુધી રહી શકે છે, જ્યારે ઓપનમાં રહી શકતા નથી, એને મન પડે ત્યારે જઈ પણ શકે છે. ઇન ગ્રુપ એન્ડ આઉટ ગ્રુપ. ઇન ગ્રુપ આર ગ્રુપ્સ વિચ વી બિલોંગ ગ્રુપ ટુ વિચ વી ડુ નોટ બિલોંગ આઉટ ગ્રુપ. જે આપણે બિલોંગ કરીએ ઇન ગ્રુપ, બિલોંગ ન કરીએ આઉટ ગ્રુપ. એક્ઝામ્પલ આપણે જોઈએ તો કે સ્કૂલ ગ્રુપ છે, નેબરહુડ ગ્રુપ છે, એટલે આપણે જેમાં ઇન્વોલ્વ થાય એ ઇન ગ્રુપ, આપણે જેમાં ઇન્વોલ્વ ન થાય એ આઉટ ગ્રુપ. આપણા ફ્રેન્ડશીપનું ગ્રુપ હોય, બધા પાર્ટી માટે જતા હોય, તો એમાંથી આપણે એમાં આપણું ઇન્વોલ્વમેન્ટ હોય તો ઇટ્સ ઇન ધ ગ્રુપ, ના હોય તો ઇટ્સ આઉટ ગ્રુપ. લાસ્ટ ઇઝ અ કોલિએશન. ધીસ ઇઝ એન ગ્રુપ વિચ કમ્પ્રોમાઇઝ ઓફ ઇન્ડિવિજ્યુઅલ ફ્રોમ ડિફરન્ટ ગ્રુપ. અલગ અલગ ગ્રુપના કલીગ્સ આપણી સાથે આવ્યા હોય, જ્યારે ગ્રુપની મેમ્બરશિપ થતી હોય ત્યારે 20 પીપલ હોય તો બધા અલગ અલગ ગ્રુપના ને અલગ અલગ પીપલ હશે, અલગ અલગ જગ્યાના હશે, કોઈ આપણા નહીં હોય. તો એના માટે એ લોકો કોલિનેશન કેવું કરે છે ને એ ઇમ્પોર્ટન્ટ છે, કે એ લોકોનું ઇન્ટરેક્શન રિલેશન કેવા છે, વાત કરવાની સ્કિલ કેવી છે, એ લોકોનામાં એબિલિટી શું છે, એ આપણને કોલિએશનમાં જાણવામાં આવશે.